એક પગ એક સહેજ ટૂંકો, એક સહેજ લાંબો છે ને, આ અહીંયા છે, આ અહીંયા છે. આ ભાગ, આ પગ સહેજ શોર્ટ છે અને આ સહેજ મસ્તો લાંબો છે. અહીંયા તમને આ ક્લિયર દેખાય. ઘૂંટી બંને જે જુઓ તો બંને સહેજ આગળ પાછળ હોય. દેખાય તમને બેલેન્સ? ખબર પડે તમને? આ બી કેવું એકદમ લાઈનમાં આવી જાય.